गुड मॉर्निंग विद्यार्थी मित्रों, प्रकरण 6 एमा आजना लेक्चर में अभ्यास करीशु आपणे गिब्स मुक्त ऊर्जा जेने जी संज्ञा वडे दर्शावामां आवे छे, जे गिब्स वैज्ञानिकनी यादमां जी संज्ञा वडे ने दर्शावामां आवे छे अने एनो उपयोग करीने प्रक्रिया आपमेळे थवानी वृत्ति एटले के स्वयंस्फूर्णा विषे जोईशु। तो गिब्स मुक्त ऊर्जा एनी जरूर केम पड़ी? आगर आपणे सीखी गया एंट्रोपी अवस्था विधेय तरीके, तो एंट्रोपी एनो उपयोग करी अने जो प्रक्रिया नी स्वयंस्फूर्णा नक्की करवी होय तो एना माटे मात्र प्रणाली नी एंट्रोपी नो फेरफार एना परथी प्रक्रिया आपमेळे थवानी वृत्ति एटले के स्वयंस्फूर्णा नो अनुमान करी शकातुं नथी। आपमेळे थवानी वृत्ति अथवा स्वयंस्फूर्णा माटे त्यां विश्वनी एंट्रोपी फेरफारनी जरूर पड़े छे, जे माटे प्रणालीनी एंट्रोपीना फेरफार सिवाय पर्यावरणनी एंट्रोपी फेरफारनुं मूल्य पण जरूर पड़े छे। आम मात्र प्रणालीना एंट्रोपी फेरफार परथी प्रक्रियानी स्वयंस्फूर्णा एटले के आपमेळे थशे के नहीं ए नक्की करी शकातुं नथी। पर्यावरणनी एंट्रोपी पण जरूर पड़े छे, एटले प्रक्रियानी आपमेळे थवानी वृत्ति नक्की करवा माटे एक नवो अवस्था विधेयनी जरूर पड़े, जे अवस्था विधेय गिब्स नामना वैज्ञानिकनी यादमां गिब्स मुक्त ऊर्जा अथवा गिब्स विधेय तरीके ओळखाय छे। गिब्स विधेय अथवा गिब्स ऊर्जा जेने वैज्ञानिक गिब्सनी यादमां जी संज्ञा वडे दर्शावामां आवे छे, जेनुं सूत्र आ प्रमाणे छे, गिब्स विधेय जी बराबर एच माइनस टी इंटू एस, જ્યાં એચ એ એન્થાલ્પી, ટી તાપમાનનું મૂલ્ય નિરપેક્ષ તાપમાન કેલ્વિનમાં અને એસ એ એન્ટ્રોપી ફેરફાર દર્શાવે છે। તો આ ગિબ્સ વિધેય અથવા ગિબ્સ ઉર્જા જી માટેનું સમીકરણ થશે। હવે ગિબ્સ મુક્ત ઉર્જા ફેરફાર શોધવા માટે આપણે આ સમીકરણમાં फेरफार दर्शावत बदलिए तो मुक्त ऊर्जा नो फेरफार आ प्रमाणे नक्की करी शकाय, परंतु ए पहला अही गिब्स मुक्त ऊर्जा जी ए मात्रात्मक विधेय छे अने साथे साथे ते अवस्था विधेय पण छे। मात्रात्मक विधेय छे मतलब के प्रणाली नी मात्रा अथवा जत्था पर आधार राखे छे, अवस्था विधेय छे नो मतलब के ए प्रणाली नी अवस्था पर आधार राखे छे, नहीं के अवस्था प्राप्त करवानी पद्धति पर। तो एमसीक्यू वीएसक्यू बेस्ड प्रश्नों माटे याद राखवानुं, जी मुक्त ऊर्जा ए मात्रात्मक विधेय छे अने अवस्था विधेय छे। हवे मुक्त ऊर्जा फेरफार नी કિંમત મેળવવા માટે આ ગિબ્સ વિધેયનું જે સમીકરણ 1 છે એમાં ફેરફાર લેતા હવે મુક્ત ઉર્જા ફેરફાર, ગિબ્સ મુક્ત ઉર્જા ફેરફાર એને દર્શાવીશું આપણે ડેલ્ટા જી વડે। તો અહીંયા પણ ફેરફાર લેવો પડશે, એચ નો ફેરફાર એટલે એન્થાલ્પી ફેરફાર ડેલ્ટા એચ માઇનસ ટીએસ, એનો પણ ફેરફાર લેવો પડશે T into S, એનો પણ ફેરફાર લઈશું। હવે ડેલ્ટા G એ પ્રણાલીની મુક્ત ઉર્જાનો ફેરફાર દર્શાવે છે, પ્રણાલીની મુક્ત ઉર્જાનો ફેરફાર દર્શાવે છે, એટલે આને આપણે ડેલ્ટા G સિસ્ટમ એવું પણ લખી શકીએ, સિસ્ટમ એટલે પ્રણાલી। આ સમીકરણને થોડું વિસ્તૃત સ્વરૂપ આપીએ તો ડેલ્ટા G બરાબર ડેલ્ટા એચ માઇનસ
टी डेल्टा एस एमा तापमान जो अचल होय तो एंट्रोपी नो फेरफार आवशे એટલે આપણે માણી થશે અને જો એન્ટ્રોપી અચળ હોય તો એસ એમને એમ રહેશે તાપમાનનો ફેરફાર થશે એટલે ડેલ્ટા ટી વડે દર્શાવીશું આમ દરેક બે પદમાંથી કોઈ એક અચળ લેતા બીજાનો ફેરફાર મુકતા આ સમીકરણ ટી ડેલ્ટા એસ અને એસ ડેલ્ટા ટી આવા બે જુદા જુદા પદમાં વિભાજિત થાય પરંતુ જો પ્રક્રિયા અચળ તાપમાને થાય तो अचल तापमाने तापमान अचल होय एनो मतलब के तापमान ना फेरफार नु मूल्य शून्य थशे अने डेल्टा टी नु मूल्य जो शून्य थाय तो अछेला पद मा डेल्टा टी बराबर जीरो मुकता आखू पद जीरो थई जशे आनु मूल्य शून्य हशे तो आ जीरो थई जशे एटले हवे एमा बाकी रहेशे मात्र आ पद डेल्टा जी इज इक्वल टू डेल्टा एच माइनस टी डेल्टा एस जेने प्रणाली में मुक्त ऊर्जा फेरफार माटेनु समीकरण कहे छे प्रणाली में मुक्त ऊर्जा फेरफार माटेनु समीकरण याद रखो दाखला माटे डेल्टा जी बराबर डेल्टा एच माइनस टी डेल्टा एस हवे આ સમીકરણ મળ્યા પછી જેને ગિબ્સ સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે સમીકરણ 2 એને ગિબ્સ સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે હવે ગિબ્સ સમીકરણ એનું મૂલ્ય પરથી સ્વયંસ્ફૂર્ણ એટલે કે પ્રક્રિયા આપમેળે થવાની વૃત્તિ કેવી રીતે નક્કી કરી શકાય તો एंट्रोपी फेरफार माटे मूल्य याद करिए आपणे के जो कोई प्रक्रिया प्रतिवर्ती होय अने प्रणालीमां संतुलन स्थापातुं होय तो संतुलन स्थितिए प्रणाली माटे विश्वनी एंट्रोपी फेरफारनुं मूल्य प्रणालीना एंट्रोपी फेरफार अने पर्यावरणना एंट्रोपी फेरफारना सरवाळा बराबर थाय छे आ सूत्र हतुं डेल्टा एस टोटल विश्वनी कुल एंट्रोपी એટલે કે डेल्टा एस टोटल इज इक्वल टू डेल्टा एस प्रणाली प्लस डेल्टा एस पर्यावरण हवे जो प्रक्रिया संतुलन स्थिति प्राप्त करशे तो डेल्टा एस टोटल नुं मूल्य इज ग्रेटर देन 0 थाय જો પ્રક્રિયા પુરોગામી દિશામાં આપમેળે થતી હશે તો ડેલ્ટા એસ ટોટલ ઇઝ ગ્રેટર ધેન 0 થાય આ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થવા માટે ડેલ્ટા એસ ટોટલ નું મૂલ્ય કેવું મળે તો ડેલ્ટા એસ ટોટલ અથવા વિશ્વની એન્ટ્રોપી જેને આપણે ડેલ્ટા એસ ટોટલ વડે દર્શાવીએ એના સૂત્ર પરથી આપણે લખીએ કે સ્વયંસ્ફુરિત પ્રણાલી સ્વયંસ્ફુરિત પ્રક્રિયા જેને કહેવાય આપમેળે થતી પ્રક્રિયા સ્વયંસ્ફુરિત અથવા આપમેળે થતી પ્રક્રિયા માટે અગાઉ શીખી ગયા આપમેળે થતા હોય એવા પ્રક્રમ માટે વિશ્વની એન્ટ્રોપીનું મૂલ્ય વધે છે એટલે કે ડેલ્ટા એસ ટોટલ ઇઝ ગ્રેટર ધેન 0 થાય છે જે અગાઉના લેક્ચરમાં શીખી ગયા કે આપમેળે થતા બધા જ પ્રક્રમ માટે વિશ્વની એન્ટ્રોપી એટલે કે ડેલ્ટા એસ ટોટલ ઇઝ ગ્રેટર ધેન 0 મળે છે જો ડેલ્ટા એસ ટોટલ ઇઝ ગ્રેટર ધેન 0 થાય તો પ્રક્રિયા આપમેળે એટલે કે સ્વયંસ્ફુરિત થાય હવે ડેલ્ટા એસ ટોટલ એટલે શું તો ડેલ્ટા એસ ટોટલ એ પ્રણાલી અને પર્યાવરણની એન્ટ્રોપીનો ફેરફાર દર્શાવે એટલે આના બદલે આપણે આવું લખી શકીએ ડેલ્ટા એસ ટોટલ એટલે ડેલ્ટા એસ પ્રણાલી પ્લસ ડેલ્ટા એસ પર્યાવરણ ઇઝ ગ્રેટર ધેન 0 ધ્યાન આપજો બરાબર ડેલ્ટા એસ ટોટલ નું મૂલ્ય આ બંનેના સરવાળા બરાબર હોય એટલે આપણે આ
મળીને થતા પ્રક્રમ જેના માટે ડેલ્ટા s ટોટલ ગ્રેટર ધેન 0 હોય એમાં ડેલ્ટા s ટોટલ બરાબર આ બંનેનો સરવાળો મૂકીએ. હવે પ્રણાલીની એન્ટ્રોપી ફેરફાર ડેલ્ટા s એટલે જો આપણે બંને પ્રણાલી અને પર્યાવરણ માટે એન્થાલ્પીનો ફેરફાર લઈએ તો એ આ રીતે દર્શાવી શકાય કે કોઈપણ પ્રણાલીમાં જેટલી પર્યાવરણમાં ઉષ્મા શોષાય પર્યાવરણ ઉષ્માનું શોષણ કરે ધારો કે ડેલ્ટા એચ જેટલી ઉષ્મા એમાં શોષાય તો ડેલ્ટા એચ નું મૂલ્ય પર્યાવરણ માટે શું થશે પ્લસ મળશે અને પ્રણાલી એટલી જ ઉષ્મા ગુમાવે એટલે પ્રણાલી માટે ઉષ્માનો ફેરફાર પર્યાવરણ જેટલો જ પરંતુ કેવો હશે માઇનસ હશે. હવે ડેલ્ટા એસ એનું સૂત્ર શું હતું તો ડેલ્ટા એસ નું સૂત્ર હતું ડેલ્ટા એચ પ્રણાલી અપોન નિરપેક્ષ તાપમાન. એ જ રીતે ડેલ્ટા એસ પર્યાવરણ એટલે ડેલ્ટા એચ પર્યાવરણ અપોન ટી જે આપમેળે થતા પ્રક્રમ માટે ગ્રેટર ધેન 0 મળે. હવે આપણે અહીંયા જોયું કે પ્રણાલીનો એન્ટ્રોપિક ફેરફાર જે છે એ પર્યાવરણની એન્થાલ્પી ફેરફાર જેટલો જ પરંતુ વિરુદ્ધ થાય એટલે આવું લખી શકાય કે ડેલ્ટા એચ પ્રણાલી પ્રણાલીની એન્થાલ્પીનો ફેરફાર પર્યાવરણની એન્થાલ્પીના ફેરફાર જેટલો જ હશે પરંતુ ઋણ હશે. એટલે ડેલ્ટા એચ પર્યાવરણ બરાબર શું લખી દઈએ આપણે માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી. ડેલ્ટા એચ પર્યાવરણ એના બદલે શું લખીશું માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી. તો આ પરિપદની અંદર ડેલ્ટા એચ પર્યાવરણ બરાબર ડેલ્ટા એચ માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી મુક્ત આજે પ્લસ હતું એના બદલે પ્રણાલીનું એન્થાલ્પી ફેરફાર લઈશું તો વિરુદ્ધ એટલે કે માઇનસ થઈ જશે. તો હવે આ પદ જે છે એ આ પ્રમાણે લખી શકાય અને આપણે પ્રણાલીના ફેરફારને એમને એમ રાખીશું ડેલ્ટા એસ પ્રણાલી. હવે ડેલ્ટા એસ પ્રણાલી એટલે કે પ્રણાલીનો એન્ટ્રોપી ફેરફાર અને આ પર્યાવરણના એન્થાલ્પી ફેરફાર એના બરાબર શું મૂક્યું આપણે અહીંયા શું મૂકીશું પર્યાવરણની એન્થાલ્પી ફેરફાર ડેલ્ટા એચ પર્યાવરણ બરાબર માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી મુક્ત આપણને આ પદ મળ્યું તો જેનો મૂલ્ય થાય છે ગ્રેટર ધેન 0 કોના માટે સ્વયંસ્ફુરિત એટલે કે આપમેળે થતા પ્રક્રમ માટે. હવે ડેલ્ટા એસ એને ટી વડે ગુણી દઈએ ટી લસા લેતા ટી અહીંયા ગુણાઈ જશે તો આ થઈ જશે ટી ઇન્ટુ ડેલ્ટા એસ માઇનસ ડેલ્ટા એચ. એટલે હવે આ જે પદ છે એને આ રીતે લખી શકાય ટી એને ગુણતા આ થઈ જશે ટી ડેલ્ટા એસ માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી ઇઝ ગ્રેટર ધેન 0 સ્વયંસ્ફુરિત પ્રક્રિયા માટે. જો આમાંથી માઇનસ નિશાની કોમન કાઢી લઈએ તો હવે ડેલ્ટા એચ પ્રણાલી એ પ્લસ થઈ જશે ડેલ્ટા એચ પ્રણાલી એટલે પહેલા લખી દઈએ અને ટી ડેલ્ટા એસ માઇનસ થઈ જશે. આમ માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી અને માઇનસ માઇનસ પ્લસ ટી ડેલ્ટા એસ બરાબર આ બંનેમાંથી શું કર્યું આપણે માઇનસ નિશાની કોમન કાઢી લેતા આવું મળશે ઇઝ ગ્રેટર ધેન 0. હવે ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ સમીકરણ 2 પરથી ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ એ કોનું મૂલ્ય દર્શાવે ડેલ્ટા જી. આમ આ જે મૂલ્ય છે એ મૂલ્ય કૌંસનું મૂલ્ય સમીકરણ 2 પરથી ડેલ્ટા જી દર્શાવે છે એટલે સમીકરણ 2 પરથી આ કૌંસનું મૂલ્ય
डेल्टा जी बराबर थसे माइनस निशानी आ रीते लखी सकते माइनस डेल्टा जी इज ग्रेटर देन जीरो एनो मतलब के डेल्टा जी नु ऋण मूल्य ग्रेटर देन जीरो होय तो जो माइनस निशानी आपणे दूर करिए आ बाजू लई जाइए तो आ ग्रेटर देन ने बदले लेस देन थई जशे देरफोर डेल्टा जी इज लेस देन जीरो थसे कोना माटे स्वयंस्फुरित अथवा आपमेळे थता प्रक्रम माटे तो अहींया लखी सकते कि स्वयंस्फुरित अथवा आपमेळे थता प्रक्रम माटे डेल्टा जी नु मूल्य लेस देन जीरो एटले के ऋण मळे छे आम जो कोई प्रक्रिया माटे प्रणाली नी मुक्त ऊर्जा नो फेरफार मेळवामां आवे अने जो ए लेस देन जीरो मळे तो समझवानुं के प्रक्रिया आप मेळे पुरोगामी दिशामां थशे स्वयंस्फुरित थशे आम अहींया एंट्रोपी फेरफारनी जेम विश्वनी एंट्रोपी माटे जे बे बे मूल्य मेळवा पड़ता था प्रणाली अने पर्यावरणमां एवुं अहींया बंने मूल्य मेळवानी जरूर नथी मात्र प्रणाली नो एंट्रोपी फेरफार मेळवाथी जो एनुं मूल्य ऋण मळे तो साबित थाय के प्रक्रिया आपमेळे पुरोगामी दिशामां थती हशे तो आपमेळे थता प्रक्रम माटे आपणे मुक्त ऊर्जाना आधारे त्रण जुदा जुदा अनुमान मेळवी शकीए जेने अहींया दर्शावी दीए छीए ध्यान आपो जो कोई प्रक्रिया आपमेळे पुरोगामी दिशामां थशे तो प्रक्रिया स्वयंस्फुरित अथवा आपमेळे थाय तो डेल्टा जी इज लेस देन जीरो एटले के ऋण मळशे तो प्रक्रिया आपमेळे पुरोगामी दिशामां थाय नंबर एक जो प्रक्रिया आपमेळे न थाय तो अथवा अपने आ रीते लखी सकिए प्रक्रिया की स्वयंस्फूर्णा एटले के आपमेळे थवानी वृत्ति आ त्रण जुदा जुदा मूल्य ने आधारे नक्की करी शकाय नंबर एक जो जो डेल्टा जी इज लेस देन जीरो एटले के ऋण मळे तो आपेल प्रक्रिया आपमेळे पुरोगामी दिशामां थाय એનાથી વિરુદ્ધ જો ડેલ્ટા જી નું મૂલ્ય પ્રણાલી નો મુક્ત ઉર્જા ફેરફાર ઇઝ ગ્રેટર ધેન 0 મળે એટલે કે ધન મળે તો પ્રક્રિયા આપમેળે પુરોગામી દિશામાં નહીં થાય આપમેળે પુરોગામી દિશામાં થશે નહીં પ્રતિગામી દિશામાં થશે અને નંબર 3 જો પ્રણાલી ની મુક્ત ઉર્જા નો ફેરફાર ડેલ્ટા જી इज इक्वल टू जीरो मळे तो आपेली प्रक्रिया बन्ने दिशामां सरखा वेगथी थाय एटले के प्रक्रिया संतुलन स्थिति प्राप्त करे छे तो मुक्त ऊर्जाना फेरफार एमां मात्र प्रणालीनो मुक्त ऊर्जा फेरफार परथी प्रक्रिया आपमेळे थशे के नहीं थाय के संतुलन स्थितिमां हशे नक्की करी शकाय छे એન્ટ્રોપી ફેરફાર માટે જે બે બે મૂલ્ય મેળવવા પડતા હતા પ્રણાલી અને પર્યાવરણ એને બદલે અહીંયા માત્ર પ્રણાલીના મુક્ત ઊર્જા ફેરફાર પરથી જ પ્રક્રિયાની સ્વયંસ્ફૂર્ણા નક્કી કરી શકાય છે કે હવે ઉષ્મા
ઉષ્માગતિશાસ્ત્રના જુદા જુદા નિયમો જે ઉષ્માગતિશાસ્ત્રનો પાયો કહેવાય. પ્રસ્તાવના વખતે આપણે વાત કરી હતી ઉષ્માગતિશાસ્ત્રના ચાર નિયમો. શૂન્યનો નિયમ જે ઉષ્મીય સંતુલનનો નિયમ કહેવાય. પ્રથમ નિયમ જે ઉર્જા સંચય અથવા ઉર્જા સંરક્ષણનો નિયમ કહેવાય. ઉર્જા સંચય એ માત્ર નિરાળી પ્રણાલીમાં જ શક્ય બને છે. મોટા ભાગની પ્રક્રિયાઓ ખુલ્લી અથવા બંધ પાત્રમાં થતી પ્રક્રિયાઓ છે, એટલે નિરાળી પ્રણાલી 100% શક્ય નથી. માટે કોઈ પણ પ્રક્રિયા આપમેળે થવાની વૃત્તિ જો નક્કી કરવી હોય તો એના માટે ઉપયોગી છે બીજો નિયમ. બીજા નિયમને જુદા જુદા બે સ્વરૂપે લખી શકાય. ધ્યાન આપજો, બીજા નિયમનો ઉપયોગ શું, બીજા નિયમનું મહત્વ શું. ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમનું મહત્વ એ છે કે ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમની મદદથી પ્રક્રિયા આપમેળે થશે કે નહીં, પ્રક્રિયા આપમેળે થવી એટલે કે સ્વયંસ્ફુરિત થશે કે નહીં થાય તે નક્કી કરી શકાય છે. શેની મદદથી? તો ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમની મદદથી આ નક્કી કરી શકાય છે કે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં થાય. જે માટે જુદા જુદા બે સ્વરૂપે એને દર્શાવી શકાય. ધ્યાન આપજો, ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમનું જુદા જુદા બે સ્વરૂપે લખી શકાય. નંબર એક કે આપમેળે થતા બધા જ પ્રક્રમોમાં વિશ્વની એન્ટ્રોપી વધે છે, જેને ટૂંકમાં એવું લખાય કે વિશ્વની એન્ટ્રોપી એટલે કે ડેલ્ટા એસ ટોટલ વધે છે, એનો મતલબ કે એનું મૂલ્ય કેવું મળશે, ગ્રેટર ધેન ઝીરો. એટલે ડેલ્ટા એસ ટોટલ જેને આપણે વિશ્વની એન્ટ્રોપી કહીએ એ વધે તો એનું મૂલ્ય ગ્રેટર ધેન ઝીરો એટલે કે ધન મળે. આમ કોઈ પણ પ્રક્રિયા માટે જો આપણે વિશ્વની એન્ટ્રોપી ડેલ્ટા એસ ટોટલનું મૂલ્ય મેળવીએ અને જો એ ગ્રેટર ધેન ઝીરો એટલે કે ધન મળે તો સમજવાનું કે પ્રક્રિયા આપમેળે પુરોગામી દિશામાં થાય. આમ વિશ્વની એન્ટ્રોપી આપમેળે થતા પ્રક્રમો માટે વધે છે. એ જ પ્રમાણે ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમને બીજા સ્વરૂપે લખીએ તો આપમેળે થતા બધા જ પ્રક્રમો માં પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે. વિશ્વની એન્ટ્રોપી વધે છે એનો મતલબ કે આપમેળે થતા પ્રક્રમ માટે ડેલ્ટા એસ ટોટલ ઇઝ ગ્રેટર ધેન ઝીરો મળવું જોઈએ. એ જ પ્રમાણે પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે એનો મતલબ કે ડેલ્ટા જી પ્રણાલી ઘટે એટલે મૂલ્ય ઋણ એટલે કે લેસ ધેન ઝીરો મળવું જોઈએ. જો કોઈ પ્રક્રિયા માટે અથવા પ્રક્રમ માટે એની પ્રણાલીની મુક્ત ઉર્જાનો ફેરફાર જો શોધવામાં આવે અને એ ફેરફારનું મૂલ્ય ઋણ મળે એટલે કે લેસ ધેન ઝીરો મળે તો એ પ્રક્રિયા આપમેળે પુરોગામી દિશામાં થાય છે. આમ ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમની મદદથી નક્કી કરી શકાય કે પ્રક્રિયા આપમેળે એટલે કે સ્વયંસ્ફુરિત થશે કે નહીં તે જાણી શકાય છે.
જે બીજા નિયમનું મહત્વ થશે. પણ બીજો નિયમ જે છે એ બીજા નિયમના મર્યાદાની વાત કરીએ તો બીજો નિયમ જે છે એ બીજા નિયમની મદદથી પ્રક્રિયા આપમેળે થવાની વૃત્તિ નક્કી કરી શકાય. બીજું, જો કોઈ પ્રક્રિયા આપમેળે થતી હોય તો આવી આપમેળે થતી પ્રક્રિયા માટે આ પ્રક્રિયાનો સંતુલન અચળાંક કે પણ શોધી શકાય છે. જે પણ એનું મહત્વ જ કહેવાય, એનો ઉપયોગ કહેવાય, પરંતુ આપણે વાત કરીએ એની મર્યાદાની, બીજા નિયમની મર્યાદા શું. તો બીજા નિયમની મર્યાદા એ છે કે રાસાયણિક પ્રક્રિયાનો વેગ આપેલી રાસાયણિક પ્રક્રિયાનો વેગ કેવો છે એ અંગેની માહિતી, વેગ અંગેની માહિતી બીજા નિયમની મદદથી મળતી નથી. શેની માહિતી નથી મળતી? પ્રક્રિયાના વેગ અંગેની માહિતી બીજા નિયમ પરથી મેળવી શકાતી નથી. જે આ બીજા નિયમની મર્યાદા થશે. રાસાયણિક પ્રક્રિયાનો વેગ નક્કી કરવા માટે ઉષ્મા ગતિશાસ્ત્ર એટલે કે થર્મોડાયનેમિક્સની પૂરક શાખા જે છે રાસાયણિક ગતિકી, જેને કહેવાય કેમિકલ કાઇનેટિક, જે ધોરણ 12 માં તમે શીખશો એનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉષ્મા ગતિશાસ્ત્રમાં જે મર્યાદા છે, જે માહિતી નથી મળતી એ મેળવવા માટે રસાયણ વિજ્ઞાનની બીજી શાખા જેને રાસાયણિક ગતિકી કહેવાય કેમિકલ કાઇનેટિક, એની અંદર પ્રક્રિયા વેગ વિશેની માહિતી મેળવી શકાય છે. તો ઉષ્મા ગતિશાસ્ત્રના બીજા નિયમ, એની મહત્વ અને એની મર્યાદા ટૂંકા પ્રશ્ન તરીકે પૂછાય તો યાદ રાખવા. ઓકે, હવે ઉષ્મા ગતિશાસ્ત્રના ત્રીજા નિયમ તરફ આગળ વધીએ. નિરપેક્ષ એન્ટ્રોપી અને ઉષ્મા ગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ, શૂન્યનો નિયમ, પહેલો નિયમ, બીજો નિયમ અને હવે ત્રીજો નિયમ, એની વાત કરીએ તો ત્રીજો નિયમ એ એન્ટ્રોપી સાથે સંકળાયેલો છે. એન્ટ્રોપીની વાત કરીએ તો કોઈ પણ પદાર્થ એમાં જોવા મળતી અવ્યવસ્થાનો માપદંડ એટલે એન્ટ્રોપી. હવે પદાર્થના જે કણો છે, આ ઘટક કણો જુદા જુદા પ્રકારની ગતિ ધરાવતા હોય. પદાર્થમાં રહેલા જે કણો, જેમ કે પરમાણુ, અણુ કે આયન, ઘટક કણો એટલે કે પદાર્થમાં રહેલા પરમાણુ, અણુ કે આયનો, જેને આપણે સ્વતંત્ર રીતે ઘટક કણો કહીએ છીએ, એમાં જુદા જુદા પ્રકારની ઉર્જા જોવા મળે છે. આવા જે કણો છે જુદા જુદા પ્રકારની ગતિજ ઉર્જા ધરાવતા હોય છે, જુદા જુદા પ્રકારની ગતિજ ઉર્જા. જેમ કે ઘટક કણો જે છે એ ભ્રમણ ગતિ ધરાવતા હોય, ભ્રમણ ગતિ જેમાં જેમ પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે એ રીતે ભ્રમણ ગતિ, એ રીતે ભમરડો ફરે છે એ રીતે પોતાની અક્ષ અથવા ધરી ઉપર થતી ગતિ, જેને અક્ષીય ગતિ કહેવાય. જેમ પૃથ્વી પોતાની અક્ષ ઉપર અથવા ધરી ઉપર ભ્રમણ કરે છે, ઇલેક્ટ્રોન પણ જે પોતાની ધરી ઉપર ભ્રમણ કરે છે, ભમરડો એ પણ પોતાની અક્ષ અથવા ધરી ઉપર સ્થાન બદલાઈને એ રીતે ગતિ કરે છે, એ જ પ્રમાણે અક્ષીય ગતિ પણ જોવા મળે છે. કેટલાક કણો એ એક જ રેખામાં રેખીય ગતિ પણ કરતા હોય છે, જે ચોક્કસ દિશામાં હોય તો કેટલાક કણોની ગતિ આંદોલિત ગતિ સ્વરૂપે જોવા મળે છે. આમ પદાર્થમાં રહેલા જે ઘટક કણો છે, પરમાણુ, અણુ કે આયન, એ
એની જુદી જુદી અવસ્થામાં આ પ્રકારની ગતિજ ઉર્જા ધરાવતા હોય છે, ગતિ ધરાવતા હોય છે। હવે આવા જે જુદી જુદી ગતિ ધરાવતા હોય એને કારણે એમાં અવ્યવસ્થા વધે છે। જો આ પ્રકારની ગતિ એમાં રહેલી હોય તો આવી ગતિને કારણે એમાં અવ્યવસ્થા એટલે કે એન્ટ્રોપી વધારે જોવા મળે છે। આ જેટલી ગતિ વધારે એટલી એમાં અવ્યવસ્થા વધારે, અને અવ્યવસ્થા એટલે એ કહેવાય એન્ટ્રોપી। અવ્યવસ્થાનો માપદંડ એટલે એન્ટ્રોપી। આમ જો આ બધા પ્રકારની ગતિ વધે તો અવ્યવસ્થા એટલે કે એન્ટ્રોપીનું મૂલ્ય પણ વધે છે। આમ પદાર્થની જો અવસ્થાની વાત કરીએ તો ઘન અવસ્થામાં સૌથી ઓછી આ પ્રકારની ગતિ જોવા મળે, જે નહિવત કહી શકાય। ત્યાર પછી પ્રવાહી અને વાયુ તરફ જઈએ એમ ગતિ જે છે એ કણોની વધતી જાય છે, કારણ કે વાયુમાં અવકાશ વધારે હોય એટલે આ પ્રકારની ગતિ અથવા અવ્યવસ્થા ઘનથી પ્રવાહી અને પ્રવાહીથી વાયુ તરફ જઈએ એમ આ જે એન્ટ્રોપી અથવા અવ્યવસ્થા છે એનું મૂલ્ય વધે છે। શું વધે છે? એન્ટ્રોપી વધે છે, અવ્યવસ્થા વધે છે। કઈ તરફ જતા? ઘનથી પ્રવાહી અને પ્રવાહીથી વાયુ તરફ જતા એન્ટ્રોપી એટલે કે અવ્યવસ્થા વધે છે। તો સૌથી ઓછી અવ્યવસ્થા અથવા એન્ટ્રોપી શેમાં? તો સૌથી ઓછી અવ્યવસ્થા અથવા એન્ટ્રોપીનું મૂલ્ય મળે છે ઘન અવસ્થામાં। ઘન અવસ્થામાં પણ જો અશુદ્ધિ હોય તો એને કારણે એમાં અવ્યવસ્થાનું પ્રમાણ વધારે જોવા મળે છે। એટલે જો આપણે એવા ઘન પદાર્થની વાત કરીએ કે જે સંપૂર્ણ શુદ્ધ હોય, ધ્યાન આપજો આ શબ્દો નિયમ માટે ખાસ જરૂરી છે, સંપૂર્ણ શુદ્ધ જેમાં બિલકુલ અશુદ્ધિ ના હોય, આવા સંપૂર્ણ શુદ્ધ અને નિયમિત ગોઠવણી ધરાવતા હોય, અવ્યવસ્થા ના હોય એને કહેવાય નિયમિત। સંપૂર્ણ શુદ્ધ એટલે કે અશુદ્ધિ વગરના અને નિયમિત ગોઠવણી ધરાવતા પદાર્થ જેને આપણે કહીશું સ્ફટિકમય। સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય ઘન પદાર્થ, એમાં એન્ટ્રોપીનું મૂલ્ય ખૂબ ઓછું હોય છે વાયુ અને પ્રવાહીની સાપેક્ષે। તેમ છતાં ઘનમાં પણ કણોમાં આ બધી ગતિ ઉર્જા જોવા મળતી હોય છે। એટલે સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય ઘન પદાર્થની વાત કરીએ તો એમાં એન્ટ્રોપીનો આધાર સામાન્ય રીતે તાપમાન પર રહેલો છે। કોઈ પણ પદાર્થમાં જો તાપમાન વધે, ટેમ્પરેચરનું મૂલ્ય વધે, તો એમાં એન્ટ્રોપી એટલે કે અવ્યવસ્થાનું મૂલ્ય પણ વધે છે। જો એનાથી વિરુદ્ધ વાત કરીએ કે તાપમાનનું મૂલ્ય જો ઘટાડવામાં આવે તો એમાં જોવા મળતી એન્ટ્રોપી અવ્યવસ્થા એટલે કે એસ એન્ટ્રોપીનું મૂલ્ય પણ ઘટે છે। આ રીતે જો તાપમાન ઘટાડતા ઘટાડતા છેવટે તાપમાનનું મૂલ્ય ઘટાડીને નિરપેક્ષ શૂન્ય તાપમાન જેને કહેવાય શૂન્ય કેલ્વિન તાપમાન, જો તાપમાન ઘટાડીને નિરપેક્ષ શૂન્ય તાપમાન એટલે કે શૂન્ય કેલ્વિન સુધી લઈ જવામાં આવે તો સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય ઘન પદાર્થની જે એન્ટ્રોપી છે એનું મૂલ્ય લગભગ શૂન્ય થઈ જાય। આમ સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય ઘન પદાર્થ એની નિરપેક્ષ શૂન્ય તાપમાન અથવા શૂન્ય કેલ્વિન તાપમાને એન્ટ્રોપીનું મૂલ્ય શૂન્ય હોય છે, જેને ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ કહે છે। ત્રીજો નિયમ ધ્યાન આપજો, ઉષ્માગતિશાસ્ત્રના ત્રીજા નિયમનું સ્વરૂપ આ રીતે લખી શકાય। ત્રીજા નિયમનું સ્વરૂપ થશે
संपूर्ण शुद्ध स्फटिकमय घन पदार्थ में तापमान ना घटाड़ा साथे एंट्रोपी घटे छे અને નિરપેક્ષ શૂન્ય તાપમાન એટલે કે શૂન્ય કેલ્વિન તાપમાન સુધી જો તાપમાનનો ઘટાડો કરવામાં આવે તો એન્ટ્રોપી ઘટતા ઘટતા શૂન્ય થવા તરફ જાય છે જેને ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ કહે છે આમ ઘન પદાર્થમાં પણ જે સંપૂર્ણ શુદ્ધ હોય અશુદ્ધિ વગરના અને એમાં નિયમિત ગોઠવણી ધરાવતા હોય ચોક્કસ અથવા નિયમિત ગોઠવણી હોય એટલે અવ્યવસ્થાનું પ્રમાણ નહિવત હોય જે નિરપેક્ષ શૂન્ય તાપમાન જેટલા ખૂબ નીચા તાપમાન જે કેલ્વિનમાં થશે -273.15 અંશ સેલ્સિયસ આટલા નીચા ખૂબ નીચા તાપમાને એન્ટ્રોપીનું મૂલ્ય ઘટીને લગભગ શૂન્ય થવા જાય છે આમ નિરપેક્ષ એન્ટ્રોપીની વાત કરીએ તો જો કોઈ પદાર્થનો જથ્થો એક મોલ લેવામાં આવે તો એક મોલ પદાર્થની એન્ટ્રોપી ને તેની મોલર એન્ટ્રોપી કહે છે એક મોલ પદાર્થની એન્ટ્રોપી ને મોલર એન્ટ્રોપી કહે છે જેને મોલર એન્ટ્રોપીને એસ એમ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે મોલર એન્ટ્રોપી એસ એમ એમ ફોર મોલર તો આ વાત થઈ મોલર એન્ટ્રોપી હવે મોલર એન્ટ્રોપી બાદ વાત કરીએ આપણે પ્રમાણિત એન્ટ્રોપી તો એક મોલ પદાર્થની પ્રમાણિત સ્થિતિમાં મળતી એન્ટ્રોપી ને પદાર્થની પ્રમાણિત મોલર એન્ટ્રોપી જેને આ રીતે સંજ્ઞા દર્શાવી શકાય પ્રમાણિત મોલર એન્ટ્રોપી કહે છે પ્રમાણિત મોલર એન્ટ્રોપી એને નિરપેક્ષ એન્ટ્રોપી તરીકે પણ ઓળખવામાં આવે છે એટલે એક મોલ પદાર્થની પ્રમાણિત સ્થિતિમાં પ્રમાણિત સ્થિતિનું તાપમાન જે 298 કેલ્વિન અને એક બાર દબાણ આ તાપમાન અને દબાણે એન્ટ્રોપીનું મૂલ્ય જો મેળવવામાં આવે તો એક મોલ પદાર્થ માટે મળતી આ એન્ટ્રોપીને એની પ્રમાણિત મોલર એન્ટ્રોપી કહે છે જેને એસ એમ જીરો વડે દર્શાવી શકાય છે એનો એકમ જોઈએ તો પ્રમાણિત મોલર એન્ટ્રોપી જેને નિરપેક્ષ એન્ટ્રોપી પણ કહે છે પ્રમાણિત મોલર એન્ટ્રોપી કે જેને નિરપેક્ષ એન્ટ્રોપી પણ કહે છે જેને આપણે એસ એમ ઝીરો અથવા પ્રમાણિત મોલર એન્ટ્રોપી સંજ્ઞા વડે દર્શાવીએ તેનો એકમ આ પ્રમાણે થશે એન્ટ્રોપીનો એકમ હતો ક્યુ બાય ટી અને અહીંયા જથ્થો એક મોલ છે એટલે ક્યુ એ ઉષ્મા દર્શાવે છે જેનો એકમ જૂલ એના ઉપરથી જૂલ નીચે તાપમાન એનો એકમ કેલ્વિન ઇન્વર્સ અને એક મોલ માટે એટલે મોલ ઇન્વર્સ આમ મોલર એન્ટ્રોપી અથવા નિરપેક્ષ પ્રમાણિત મોલર એન્ટ્રોપી કે જેને નિરપેક્ષ એન્ટ્રોપી પણ કહે છે એનો એકમ થશે જૂલ પ્રતિ કેલ્વિન પ્રતિ મોલ તો નિરપેક્ષ એન્ટ્રોપી એ જ પ્રમાણિત એન્ટ્રોપી પણ થશે હવે
एंट्रोपी पर आधारित एक प्रश्न पूछा है, ध्यान रखो टूंका प्रश्न तरीके, के एंट्रोपी माटे निरपेक्ष मूल्य में भी सकाय छे, परंतु आंतरिक ऊर्जा नु निरपेक्ष मूल्य मापी सकातु नथी। तो प्रश्न पूछा है के एंट्रोपी नु निरपेक्ष मूल्य मेळवी शकाय छे, परंतु आंतरिक ऊर्जा नो निरपेक्ष मूल्य मेळवी शकातु नथी अथवा मळतु नथी। तो ध्यान रखो उनका प्रश्न तरीके, तो एंट्रोपी नो निरपेक्ष मूल्य मेळवी शकाय छे, कारण के जो अपने एंट्रोपी फेरफार लईए तो एंट्रोपी फेरफार एटले आपेला तापमाने अथवा टी केल्विन तापमाने पदार्थनी एंट्रोपी ने आपणे एस ऑफ टी वडे दर्शावी, माइनस जीरो केल्विन तापमाने एनी एंट्रोपी। हवे जो अपने प्रमाणित एंट्रोपी फेरफार मेळवीए तो एस टी माइनस एस जीरो एंट्रोपी नो जे फेरफार छे एनु सूत्र थशे टी केल्विन तापमाने आपेली एंट्रोपी अने जीरो केल्विन तापमाने एंट्रोपी नो तफावत। परंतु आगळ आपणे त्रीजा नियममां शीखी गया कि संपूर्ण शुद्ध स्फटिकमय पदार्थनी शून्य केल्विन तापमाने एंट्रोपी नो मूल्य शुं थाय जीरो थाय छे, एटले एस जीरो नो मूल्य शून्य थई जशे। हवे एस जीरो नो मूल्य जो शून्य थाय तो पदार्थनी टी केल्विन तापमाने मळती जे एंट्रोपी छे एना एंट्रोपी फेरफार जेटली थई जशे, एटले आ टी केल्विन तापमाने मळती एंट्रोपी जेना एंट्रोपी फेरफार बराबर थाय, कारण के शून्य केल्विन तापमाने एंट्रोपी नुं मूल्य शून्य दर नक्की करवामां आव्युं छे त्रीजा नियम मुजब। परिणामे एंट्रोपी माटे निरपेक्ष मूल्य मेळवी शकाय छे, टी केल्विन तापमाने मळतुं एंट्रोपी नुं मूल्य ए एनुं निरपेक्ष मूल्य दर्शावे छे जे मेळवी शकाय, कारण के एस जीरो नुं मूल्य शून्य छे। परंतु जो बात करिए आपणे आंतरिक ऊर्जा माटे तो आंतरिक ऊर्जा फेरफार डेल्टा यू बराबर टी केल्विन तापमाने आंतरिक ऊर्जा माइनस यू जीरो। हवे एंट्रोपी नुं मूल्य तो शून्य केल्विन तापमाने जीरो थाय त्रीजा नियम परथी, पण आंतरिक ऊर्जा माटे शून्य केल्विन तापमाने मूल्य शून्य थतुं नथी, कारण के आंतरिक ऊर्जा यू ए जुदा जुदा बे प्रकारनी ऊर्जा गतिज ऊर्जा अने स्थितिज ऊर्जा नो सरवाळो कहेवाय। हवे शून्य केल्विन तापमाने आंतरिक ऊर्जा यू जीरो એમાં ગતિજ ઊર્જાનું મૂલ્ય નહીવત જે લગભગ શૂન્ય સ્વીકારી લઈએ, કારણ કે શૂન્ય કેલ્વિન તાપમાને અણુઓ ગતિ કરતા હોતા નથી, સ્થિર હોય છે, નહીવત ગતિજ ઊર્જા લઈએ જે શૂન્ય માની લઈએ તો પણ એ તાપમાને સ્થિતિજ ઊર્જાનું મૂલ્ય શૂન્ય થતું નથી, એટલે સ્થિતિજ ઊર્જાનું જે કંઈ પણ મૂલ્ય હશે એને કારણે આ બંનેનું સરવાળાથી મળતી આંતરિક ઊર્જા એનું મૂલ્ય કંઈ મૂલ્ય પ્રાપ્ત થશે, એટલે સ્થિતિજ ઊર્જાનું મૂલ્ય જો શૂન્ય ના થાય તો આ બંનેનો સરવાળાથી મળતી આંતરિક ઊર્જા એ પણ શૂન્ય થશે નહીં। આમ શૂન્ય કેલ્વિન તાપમાને આંતરિક ઊર્જાનું મૂલ્ય યુ ઝીરો શૂન્ય થતું નથી, એટલા માટે આંતરિક ઊર્જાનું નિરપેક્ષ મૂલ્ય એન્ટ્રોપીના નિરપેક્ષ મૂલ્યની જેમ મેળવી શકાતું નથી। ટૂંકા પ્રશ્ન માટે યાદ રાખવાનો અને ત્રીજો નિયમ, ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ જણાવો, અગત્યનો પ્રશ્ન તૈયાર કરી લેજો, ઓકે।